नमस्कार मित्रों, હું છું વિરલ વોરા ભૂતથી. આપ સૌ જાણીએ છીએ આપણે કે અત્યારે સમગ્ર વિશ્વ કોરોના નામથી વધારે જાણીતી, પણ એનું મૂળ નામ છે કોવિડ 2019. એ મહામારીથી અત્યારે પીડાઈ રહ્યું છે. આપણે કોરોના કોવિડ વિશે ઘણું બધું જાણીએ છીએ અને છતાં હજી ઘણું અણજાણ્યું છે. તો થોડી ઘણી ચર્ચા કરશું. હું આવ્યો છું ભુજના પ્રખ્યાત પૂજન હોસ્પિટલના ડોક્ટર નેહલભાઈ વૈદ પાસે. ચાલો આપણે નેહલભાઈ સાથે કોરોના વિશે ચર્ચા કરીએ. પણ હજી કોઈ પણ જગ્યાએથી આપણને એવું ફાઇનલ જાણવા નથી મળ્યું કે આ થિયરી સાચી છે કે ખોટી છે. જે રીતે એની બનાવટ છે, એ બનાવટમાં ઘણા બધા આપણે શક ઉભા થાય કે ભાઈ આ વાયરસ જો નેચરલ રીતે બને તો એમાં આવા પ્રોટીન્સ ના હોવા જોઈએ કે આવી એની સરફેસ ઇન્ટેલિજન્સ ના હોવા જોઈએ સામાન્ય રીતે. પણ અમુક એવા સરફેસ ઇન્ટેલિજન્સ છે કે જેમાં આપણને એવું લાગે કે આ કેવી રીતના આવ્યા છે. તો એ કારણથી એવી ઘણી બધી કન્સ્પિરેસી થિયરી ચાલે છે કે જેના કારણે હંમેશા ક્યારે પણ આવી રીતના વાયરસને કોઈ બનાવે અને છોડે તો એને કંટ્રોલ નથી કરી શકતું. તમે જોયું હશે કે ચીનમાં શરૂઆતમાં બહુ બધી મહામારી ફેલાઈ વુહાનમાં, અને એ પછી અચાનક જ મહામારી ફેલાવાનું બંધ થઈ ગયું. જ્યારે આવું થયું ત્યારે જે કોઈને પણ આ કન્સ્પિરેસી થિયરી મનમાં આવી રહી છે, બધાને એ થિયરી વધારે પાકી થતી હોય એવું લાગ્યું કે ભાઈ ચીને પોતે બનાવ્યો છે અને પોતાને ત્યાં થોડું થોડું થવા દીધું હોય, પછી હવે આખી દુનિયાને હેરાન કરે છે. પણ ફરી પણ તમે જોયું હશે કે છેલ્લા 2-3 દિવસથી સમાચારમાં આવી રહ્યું છે કે ચીનમાં બીજિંગમાં કેસીસ થઈ રહ્યા છે, બીજી જગ્યાએ પણ ફરી પાછા કેસીસ આવી રહ્યા છે. એ કારણે એક વસ્તુ એવી સાચી લાગે છે કે જે વાયરસ બનાવીને જો કોઈ મૂક્યો હોય તો પોતા ઉપર અસર સામાન્ય રીતે ન થવા દેવા પગલાં લે, જે બાયોલોજિકલ વોરફેરમાં શક્ય નથી વધારે કરવું. એ કારણથી બનાવીને આવેલો વાયરસ છે કે નહીં એ વાત ઘણી જ કોન્ટ્રોવર્સિયલ છે. અને બીજી સાચી વાત એ છે કે બનાવ્યો છે નથી પણ આવે માથે પડે છે ભોગવવાનું તો છે. હા, એ છે, એ તો હકીકત જ છે. અત્યારે આપણે સામનો કરવાનો છે. હા, એટલે સામનો કઈ રીતે કરવો એ આપણા માટે વધારે અગત્યનું છે. કોણે કરે શું કરે પછીની વાત છે. અચ્છા, હવે આ જે કોવિડ વાયરસ છે એ ભારતમાં ફેબ્રુઆરીના અંતમાં પ્રવેશ્યો, અને અત્યારે જોવા જાઓ તો ભારતમાં 3.5-3.75 લાખની આસપાસ દર્દીઓની સંખ્યા છે. ભલે એમાં એક્ટિવ દર્દીઓ ઓછા હશે, અમેરિકાની હાલત તો બહુ ખરાબ છે, ત્યાં 21-22 લાખ જેવી સંખ્યા છે. શું ભારતમાં એક વ્યક્તિ પ્રવેશ્યો અને એનાથી સંખ્યા આટલી શક્ય થઈ શકે છે? હા, સાચું પૂછો તો જે વાયરસને રોકવાની વાત હતી એ રોકવાની વાતમાં જો એક ટેકનિકલ આપણે ભૂલ કહીએ તો એ છે કે જ્યારે પણ આપણને ખબર પડી કે આ વાયરસ આ પ્રકારનું છે અને આવી રીતે ફેલાય છે, ત્યારે જયારે આપણે ત્યાં વિદેશથી વિમાનો આવવા લાગ્યા, પછી ચીનથી જે વિમાનો આવવા લાગ્યા, એનું આપણે સ્ક્રીનિંગ ચાલુ કર્યું. હવે સ્ક્રીનિંગ ચાલુ કર્યું અર્થ શું થાય? સામાન્ય લોકો એવું સમજે કે સ્ક્રીનિંગ એટલે એવું કે વિમાનમાંથી માણસ ઉતરે ને ચેક કરે ખબર પડી જાય કોરોના છે કે નહીં, ના હોય તો જવા દે, હોય તો હોસ્પિટલમાં. બરોબર, આ સદંતર ખોટી વાત છે. સ્ક્રીનિંગનો મતલબ એ કે ઇન્ફ્રારેડ થર્મોમીટરથી તમારું તાપમાન માપે. જો તાપમાન હોય તો તમને તાવ આવે છે, મતલબ કે કદાચ તમને કોઈ રોગ હશે, કોઈ કોરોના પણ હોય શકે, બીજો તાવ હોય શકે, પણ ટૂંકમાં જો તમને તાવ આવે તમને અલગથી તારવે લોકો,
અને એ પછી તમારા આગળ ટેસ્ટ કરેલે છે કે પ્રક્રિયા કરીને પછી તમને છોડે. પણ તમે જાણો છો એ પ્રમાણે કોરોનાના 80% કેસમાં કોઈ લક્ષણ જ નથી. જી, મતલબ કે એક વિમાનમાંથી જો 10 જણા કોરોના લઈને ઉતરે છે તો 2 ને તાવ હશે, બાકીના 8 જણા તો તાવ કે ટેસ્ટ કશું હશે જ નહીં. હા, બરોબર. તો એને તમે સ્ક્રીનિંગ કરી લો, ગમે તેટલો કોઈ ફરક ખબર જ નથી પડતો. એટલે એ કારણથી જો શરૂઆતમાં આપણે એવું કર્યું હોત કે જેટલા વિમાન ઉતરે એ બધા માટે ક્વોરન્ટાઇન ફરજિયાત કર્યું હોત તો કદાચ આપણે એને તાઇવાનની માફક રોકી શકીએ. અત્યારે તાઇવાનમાં જે રીતના કોરોનાને રોકવામાં આવ્યો છે એમાં એ લોકો એને પહેલા સ્ટેજમાં જ રોકી લીધો છે, જે આપણે નથી કરી શક્યા. ઘણી અંશે એ કામ કેરળમાં થઈ રહ્યું છે. અત્યારે પણ એ લોકો કોશિશ કરી રહ્યા છે કે સ્ટેજ વનથી આગળ ન વધે કેરળમાં, અને એ તો ઘણા અંશે સફળ થયેલા છે. પણ એ જે સ્ટેજ વનમાં રોકવાની જે રોબસ્ટ સિસ્ટમ જોઈએ એ સિસ્ટમ આપણે ન અપનાવી શકીએ, અને એ કારણે એક કેસ આવે, એકના બે, બે ના ચાર, બે ના આઠ, જે કહો એ પ્રમાણે વધતા ગયા, વધતા ગયા, વધતા ગયા, અને એક માંથી અત્યારે 1.5 લાખની પણ 10 લાખ પણ પહોંચવાના છે. અત્યારે જે હમણાં વાતથી આપણે 3.5-3.5 લાખ છે, તો આ ઉચ્ચતમ સંખ્યા ભારતમાં અથવા વિશ્વમાં કેટલી થઈ શકે, કેટલે સુધી જઈ શકે? આંકડો જો આપણે વાત કરીએ તો આંકડાને તેનું ગણિત થોડું આપણે સમજવું પડે. એવી રીતે સમજવું પડે કે આ વાયરસ જે છે એ એકમાંથી બીજા વ્યક્તિમાં ત્યારે ફેલાય કે જ્યારે બીજા વ્યક્તિને આ વાયરસ લાગેલો ન હોય. જે જો એને આ વાયરસ લાગી ચૂક્યો હોય તો એને આ વાયરસ સામે લડવાની તાકાત આવી ગઈ હોય, અને એ કારણે તમે એને આ વાયરસ ફેલાવી શકો નહીં. હવે વૈજ્ઞાનિકો એવું કહે છે કે જ્યારે કોઈ પણ જગ્યાએ એટલે કે કોઈ પણ દેશમાં કે પ્રદેશમાં 60% લોકો આ વાયરસથી ઇફેક્ટ થઈ જાય ત્યારે કેસ થવાનું ઓછું થાય છે નેચરલી. બરોબર. કેવી રીતે? તો કે સમજો કે આજે મને કોરોના થયો છે ને મને મારી આસપાસ 10 જણા ઊભા છે, એ 10માં જે એકને કોરોના નથી, તો શું થશે? તો કે હું શરદી ખાંસી કંઈ કરીશ અને હવામાં જંતુ આવશે તો મારે લોકો 4-5 જણા પકડી દેશે. બરોબર. હવે શું થશે? તો કે એ લોકો બીજી જગ્યાએ જશે અને બીજા 10-12 જણા સાથે ઊભા હશે, અને એ લોકો શરદી ખાંસી ઠીક કરશે તો બીજા 5-7 જણાને આવશે. બરાબર. આ મલ્ટિપ્લિકેશન થતું રહેશે. બરાબર. પણ હવે આવે વખતે ધારો કે એવું બને કે મારી આસપાસ જે લોકો ઊભા છે એમાંથી 60% લોકોને કોરોના થઈ ચૂક્યો છે, તો શું થશે? તો હું શરદી ખાંસી ઠીક કરીશ, પણ મારી શરદી ખાંસી ઠીક જેની પાસે પહોંચશે એની પાસે રોગ પ્રતિકારક શક્તિ છે. બરાબર. એટલે એને હું લગાવી નહીં શકું. એટલે શું થશે? તો એનાથી આગળ નહીં વધે. મતલબ શું થશે? તો પેલા હું 5 જણાને ઇન્ફેક્ટ કરતો તો એના બદલે કદાચ 1-2 જણાને ઇન્ફેક્ટ કરીશ કે કદાચ કોઈને ઇન્ફેક્ટ નહીં કરી શકું. તો એક નેચરલ દિવાલ ખડી થઈ જશે, જેને ટેકનિકલ ભાષામાં હર્ડ ઇમ્યુનિટી કહેવાય છે. જ્યારે આવું થશે ત્યારે રોગ ઓછો થવાની શરૂઆત થશે. એટલે તમે જો રફલી કેલ્ક્યુલેટ કરવા માંગો તો તમારા સવાલનો જવાબ હવે તમને મળે છે કે વિશ્વ આખાનું 60-70% પોપ્યુલેશન જ્યારે આ વાયરસથી ઇન્ફેક્ટ થઈ જશે એટલો આંકડો થશે, એ પછી આ જીવવું પડશે. અચ્છા, ભારતની અત્યારે 125 કરોડ વસ્તી છે, તો એના હિસાબે અત્યારે આપણે ટકાવારી રીતે તો બહુ જ ઓછા છીએ. એ કારણે જ ઘણા લોકો એવું સમજ્યા કે ભાઈ લોકડાઉન કર્યું એટલે આપણે ત્યાં નથી ફેલાયો વાયરસ, ને લોકડાઉન ખુલશે એટલે બધું સારું થઈ ગયું, હવે તો આપણે એમ કે બધું નોર્મલ થવા લાગ્યું. અત્યારે ગામમાં લોકો ફરે પણ એવી રીતના છે કે આ બધું નોર્મલ થઈ ગયું. હવે આ લોકોને મેં મારે હાથ જોડીને કહેવું છે અને સમજાવવું છે કે ભાઈ આ તો હજી શરૂઆત છે, આ પાસેરામાં પહેલી ગુણી છે ચોખ્ખી ગુજરાતીમાં. બરાબર. એટલે કે વાયરસનું સંક્રમણ હજી વધશે, કેમ કે હવે હવે જ લોકો મરવા પડવાનું ચાલુ થયું છે. જી, વિવિધ કારણોસર, સામાજિક, ધંધાકીય, જે કોઈ. જી હા, હજી તો હવે મરવાનું આપણે ચાલુ કરી રહ્યા છીએ, એટલે હવે આનો આંકડો વધવાનું તો હવે થશે, એની અસરો હવે દેખાશે. તો એ વાત આપણે બધાએ ખાસ સમજવાની જરૂર છે. તો અત્યારે જેમ આપણે વાત થઈ, લોકો એકબીજાને અત્યારે મળી રહ્યા છે, છૂટથી મળી રહ્યા છે, સરકાર દ્વારા ગાઈડન્સ પણ જારી કરવામાં આવી છે, તો આવા સંજોગોમાં આપણે કઈ રીતે આનેથી બચી શકીએ? જો સૌથી અગત્યની કોઈ વાત હોય તો આપણે બધાએ એ વાત ખાસ સમજવાની જરૂર છે કે હંમેશા કોઈ પણ બીજા વ્યક્તિ સાથે અંતર રાખીને જ કામ કરવું. બરોબર. વૈજ્ઞાનિકો કહે છે કે 6 ફૂટનું અંતર રાખવું, 6 ફૂટનું એવરેજ અંતર છે. ઘણી જગ્યાએ 3 ફૂટનું અંતર રાખીને પણ લોકો કામ કરે છે, કરતા હોય છે. જેટલું અંતર વધારે એટલું સારું. બરોબર. એક અભ્યાસે તો એવું કીધું કે 1.5 ફૂટ સુધી તમારે અંતર રાખવું જોઈએ, તો એ કારણે 6 ફૂટ જેવું તો તમે દુકાનમાં જાઓ, તમે મોલમાં જાઓ,
એકમાત્ર એવું કામ છે કે જેના તમે બહુ બધું બચી શકશો, તો એ કામ ખાસ કરવા જેવું છે. અત્યારે ઘણા વ્યક્તિને કોરોના લાગુ પડી ગયો તો અત્યારે ઘણી જગ્યાએ હોસ્પિટલોમાં બેડ ખાલી નથી હોતા, તો શું એવા કેસમાં એવા વ્યક્તિ ઘરે હોમ ક્વોરન્ટાઇન થઈ અને ઘરે નુસ્ખાઓથી સાજા થઈ શકવાની શક્યતા ખરી? બે વાતમાં મારે ખાસ કહેવાની થાય. એક તો એ કે ઘરેલું નુસ્ખા, જી તમે જાણો છો એ પ્રમાણે કોરોનાના 80% કેસમાં કોઈ લક્ષણ નથી હોતા, જી 20% કેસમાં થોડા ઘણા લક્ષણ આવે છે. એમાંથી 10% કેસ એવા છે કે હોસ્પિટલાઇઝ થવું પડે છે અને બાકીના 10% કેસ જાતે જ સારા થઈ જાય છે. જી મતલબ કે 90% કેસમાં તમે ગમે દવા આપશો રિઝલ્ટ મળવાનું જ છે. તમે એને ચાહે ગોળી ખવડાવશો, તમે એને ચાહે ફાકી ખવડાવશો, કે તમે એને ચાહે પાણી પીવડાવશો, તો પણ એ સારા થવાના છે. કેમ કુદરતી રીતે સારા થાય જ છે. બરોબર છે, બરાબર. એટલે એ કારણે તમને જે સારું લાગતું હોય, જે તમારા મનથી વિશ્વાસ પડતો એ વસ્તુ તમે કરવાની સંતો વિરોધ નથી, ખાલી એટલી વસ્તુ ધ્યાનમાં રાખવાની કે કોઈ પણ ઓસડિયા કે દવાઓ કરતી વખતે એ વાત ખાસ ધ્યાન રાખજો કે અતિરેક ના થઈ જાય. જી કોઈ જાણકાર માણસની સલાહથી કરજો જેથી તમે એનો ઓવરડોઝ ના કરી નાખો. બરોબર છે. અને જે વસ્તુઓ આપણે ઘરે કરી શકીએ છીએ કરવામાં કોઈ વિરોધ ના હોય, લસણ ખાવામાં કે હળદર ખાવામાં કે પછી એવી કોઈ વસ્તુ બનાવીને ઘરે બનાવીને આપણે ઉતાવળ કે એવું કંઈક આપણે પીતા હોય, તો બધું સરસ વસ્તુ છે, સારી વસ્તુ છે અને એમાં કોઈ જ વાંધો હોઈ શકે નહીં. પણ તમને કોઈ જો પ્રોફેશનલ વસ્તુઓ જે બનેલી હોય માર્કેટમાં અવેલેબલ વસ્તુઓ એવું લેવાનું કે એ ખવડાવે પીવડાવે, તો એવું કરવાનું પસંદ કરવું જોઈએ નહીં. બરોબર. ઘરે તમે જે કંઈ કરો એ બધું યોગ્ય છે, એક વસ્તુ એ થઈ. અને બીજો અગત્યનો સવાલ છે કે જે કોઈ પણ કોરોનાની તકલીફ થાય એની ઘરે સારવાર થાય કે કેમ. હવે આ વાત બરાબર સમજવાની છે, આપણે સૌએ સમજવાની છે કે જ્યારે પણ કોરોના ત્રાટકશે, આપણે આશા કરીએ કે આપણે ત્યાં ઓછો આવે એવી આપણે આશા કરીએ, પણ ધારો કે આવશે તો એવું બનશે કે એના દર્દીને જે ટેકાની જરૂર પડશે એ ટેકો આપવા માટે થઈને આઈસીયુના બધા બેડ્સ ભરાઈ જશે. બરોબર. અને એકવાર એ બેડ ભરાઈ જશે પછી જગ્યા રહેશે નહીં, અને એના કારણે પછી જે લોકોને તકલીફ થશે એને કદાચ હોસ્પિટલમાં જગ્યા ન મળે એવું બને. આવું ન થાય એના માટે આપણા તરફથી આપણે એવું કરી શકીએ કે જ્યારે લક્ષણો ઓછા હોય, માણસ ખાતું પીતું હોય, પેશાબ બરાબર કરતું હોય, બોલી શકતું હોય, સામાન્ય એવો તાવ હોય, ત્યાં સુધી આપણે એને ઘરે આઇસોલેટેડ રાખી અને પ્રવાહી આપી શકીએ છીએ, યોગ્ય ખોરાક આપી શકીએ છીએ અને એનું આપણે મોનિટરિંગ કરી શકીએ છીએ, ઓક્સિજન નંબર મપાવી શકીએ છીએ, બ્લડ પ્રેશર બધું આપણે મપાવી શકીએ છીએ અને જોતા રહી શકીએ છીએ કે એની કોઈ તકલીફ વધે છે કે કેમ. જ્યારે એવું બને કે વ્યક્તિની તકલીફ વધે એટલે તેને હાફ થવા લાગે, ઓક્સિજન નંબર ડાઉન થાય, ત્યારે એને જરૂર પડી શકે છે વધારે ટેકાની. એવું બની શકે કે વધારે ટેકામાં ખાલી એને ઓક્સિજનની જરૂર પડે, અને એટલે જ અત્યારે મોટાભાગની જગ્યાએ લોકો એવું કરી રહ્યા છે કે ઓક્સિજનની વ્યવસ્થા કરી રહ્યા છે જેથી આઈસીયુ ફૂલ થાય તો ઘરે અથવા તો કોઈ એવી બીજી જગ્યાએ પણ, બીજા કોઈ મોટા હોલ હોય કે બેંકમેન્ટ હોલ હોય કે હોટલ હોય એવી જગ્યાએ પણ બેડ રાખી અને ઓક્સિજનની વ્યવસ્થા કરી આપે જેથી એ વ્યક્તિને ઓક્સિજન મળતો રહે અને હોસ્પિટલમાં એડમિશન ના મળે તો પણ એની સારવાર થઈ શકે. એટલે જરૂરથી ઘરે આની સારવાર થઈ શકે અને એ સારવાર ઘરે કરવી જોઈએ જેથી હોસ્પિટલ ઉપર એટલો લોડ ના આવે, જે જરૂરી છે એ જ લોકો હોસ્પિટલમાં જાય. સાચી વાત છે. અચ્છા, ભારતમાં 22 માર્ચે લોકડાઉન જાહેર થયું અને જે 56 દિવસ ચાલ્યું, પછી ધીરે ધીરે એમાં લોકડાઉનમાં છૂટછાટ મળતી ગઈ, અત્યારે આપણે અનલોકના સ્ટેજમાં છીએ, તો આ લોકડાઉન કેટલું સફળ રહ્યું આ સંક્રમણને રોકવા માટે? આ છેલ્લા સવાલના જવાબમાં તો આપણે એમ કહી શકીએ કે લોકડાઉન સફળ રહ્યું, પણ આપણે એક વસ્તુ ખાસ સમજવી પડે કે લોકડાઉનનો હેતુ શું હતો. બરાબર. લોકડાઉનનો હેતુ એ હતો કે એક તો સંક્રમણને ઝડપથી ફેલાતા રોકવું, જેથી ફટાફટ આઈસીયુના બેડ ભરાઈ ના જાય, અને બીજો હેતુ એ હતો કે દરમિયાનમાં આપણે આઈસીયુના બેડ વધારી દઈએ, દરમિયાનમાં આપણે આપણી હેલ્થ સિસ્ટમને વધારે તાકાતવાળી કરી દઈએ. હવે દરેક જગ્યાએ આ કામ અલગ અલગ રીતે થયું છે. સમજો કે કેરળનું ઉદાહરણ બધા આપે છે,
દરેક રાજ્ય પોતાની કેપેસિટી પ્રમાણે બેડ વધારવાની કોશિશ કરી છે. હવે કોઈ રાજ્યમાં પાસ થયું છે કે ફેલ એ તો આપણે કહી શકીએ નથી. કારણ છે કે કેસનો લોડ એટલો બધો આવ્યો છે અને આવવાનો છે કે ગમે તે રોબસ્ટ હેલ્થ સિસ્ટમ હશે એ તૂટી જવાની છે. એટલે અત્યારે તમે મોટા શહેરોમાં જોઈ રહ્યા છો, દિલ્હી છે, મુંબઈ છે, અમદાવાદ છે, બધી જગ્યાએ અત્યારે ઘણી બધી મુશ્કેલીઓ પડી રહી છે. અને એટલે લોકડાઉનની સફળતાનો એક જે પારાશીશી હોય એ હોવી જોઈએ કે એ દરમિયાનમાં સરકારી વ્યવસ્થાએ પોતાને તાકાત પણ કરવા માટે શું કર્યું. અને એ કેટલી જાગૃતિ એ લોકોમાં આવી ને કેટલું એ લોકો પાડી રહ્યા છે. અત્યારે મારે દુઃખ સાથે કેવું પડે છે કે અત્યારે ભુજમાં આપણે ફરીએ છીએ, બીજા કોઈ પણ ગામમાં પણ તમે જોતા હશો ટીવી પર, લોકોને ડિસ્ટન્સિંગ ની નથી પડી, માસ્ક ની નથી પડી, હાથ ધોવાની નથી પડી, આપણે કશું શીખ્યા નથી. પછી આમાં આપણે કહીએ કે ફેલ થયા, સફળ થયા એનો કોઈ અર્થ નથી. સરકાર દ્વારા જે પગલા લેવામાં આવ્યા એના વિશે તમારો આપનો અંગત અભિપ્રાય શું કહે છે? મારો અભિપ્રાય એવો છે કે જો આપણે કદાચ શરૂઆતમાં કેસીસ જયારે આવતા હતા ત્યારે જો આપણે દરેક ઉતરતા વિમાનને હોટેલ્સમાં ક્વોરન્ટાઇન કર્યું હોત, એટલે કે એટલી જ ફ્લાઇટ ઉતરવા દીધી હોત કે જેટલી આપણે હોટેલ્સના ક્વોરન્ટાઇનમાં સમાવી શકતા હોત, તો આપણે સ્ટેજ વનમાં જ રોગને રોકી શકતા હતા અને કદાચ એની કોસ્ટ બહુ ઓછી પડત. એટલા માટે કે તો આપણે લોકડાઉનની જરૂર ના પડે. હા, સમજો કે એક વિમાન ઉતર્યું એમાં 400 જણા છે કે 300 જણા છે, એ બધાને આપણે હોટેલમાં નાખી દીધા અને આપણી પાસે સમજો કે ત્યાં આસપાસમાં જે હોટેલ છે એની કેપેસિટી 10,000ની છે, તો 10,000 જણાને આવવા દેવાના, બાકીનાને આવવા જ નહીં દેવાના. અને એને 14 દિવસ ત્યાં રાખી મૂકવાના અને એના 14 દિવસ થાય એ પછી જ બીજી ફ્લાઇટ આવે, ત્યાં સુધી કોઈ ફ્લાઇટ નહીં આવે. બરોબર છે, ભાઈ તમે ત્યાં તો તમે રોકાઈ જાઓ, ક્વોરન્ટાઇન પતશે, જગ્યા આવશે, તમે તમને આવવા જશો. અને જો એક એક જણાને 40-40 ને જો કાઢ્યો હોય તો કદાચ આટલું જે મોટું આપણે આર્થિક નુકસાની થઈ ગઈ, આપણા મજૂરોની બેહાલ થઈ ગયા, બધા કેટલા મોત થઈ ગયા, કદાચ આપણે આટલા ખરાબ દિવસો ન જોયા હોત. તો એક આ વિશે મને થોડો વસવસો છે. અને બીજું જે અમે તમને સ્ક્રીનિંગની વાત કરી, એ સ્ક્રીનિંગ ખરેખર જો કરવું હતું તો એ જેટલા પણ પેસેન્જર ઉતર્યા એ દરેકનું ખરેખર RT-PCR એટલે કે એનો જે મેઇન ટેસ્ટ છે એ કરવાની જરૂર હતી. અને જ્યાં સુધી એ નેગેટિવ ના આવે ત્યાં સુધી એને પકડી રાખવા જેવા હતા કે ભાઈ તમે એનો ટેસ્ટ કર્યો, નેગેટિવ આવ્યો, હવે ઘરે જવા દો. અને ઘરે ગયા પછી પણ તમે એના પર ધ્યાન રાખો, કેમ કે આ કેસનું એવું છે કે એકવાર કરો નેગેટિવ મળો, નેગેટિવ નથી એ તો રિપીટ કરવો પડે પાછો. અચ્છા, પછી ખબર પડે ઘણીવાર શરૂઆતમાં નેગેટિવ હોય પછી પોઝિટિવ હોય. તમે શરૂઆતના કેસોમાં સાંભળ્યું હશે, લોકો અભિનેત્રી આવી હતી અને શરૂઆતમાં નેગેટિવ હતો પછી પોઝિટિવ થયો અને એવું બધું થયું. એટલે ટૂંકમાં એવી રીતના એ થયું. અને ત્રીજું મારે જો ખાસ સરકારના વિશે કેવું હોય તો એ કહેવાનું થાય કે જે સરકારી સિસ્ટમ છે એને રોબસ્ટ કરવા માટે જે પગલાં લેવા જોઈએ એ પગલાં કદાચ હોવા જોઈએ એટલા સબળ નથી એવું લાગે. અમદાવાદ સહિત અમદાવાદ, મુંબઈ, દિલ્હી જેવા મુખ્ય શહેરો અત્યારે બહુ ચિંતાજનક રીતે સંક્રમણ વધી રહ્યું છે. શું આપને લાગે છે કે ત્યાં અત્યારે લોકલ ટ્રાન્સમિશનનો તબક્કો શરૂ થઈ ગયો છે? ICMRના જે હેડ છે એમણે જે વાત કહી છે એ એકદમ ટેકનિકલ વાત કહી છે. એવી રીતની એમણે વાત કહી છે કે જે ટકાવારી છે કેસની એ ટકાવારી ભારતના પોપ્યુલેશનને જોતા, એટલે કે કુલ જનસંખ્યાને જોતા બહુ ઓછી છે, માટે એમને લોકલ ટ્રાન્સમિશન આપણે ન કહી શકીએ. તેની સાથે હું સહમત નથી થતો. લોકલ ટ્રાન્સમિશન ક્યારે કહેવાય? તો કે જ્યારે કોઈ પણ કેસ આપણને મળે એ કેસની આપણે ટ્રેસિંગ ચાલુ કરીએ, એટલે કે એને પૂછીએ ભાઈ કોને મળે, કોને મળે, કોને મળે, આટલા દિવસમાં કોને કેટલા જણાનો કોન્ટેક્ટ થયો, ત્યારે જો આપણે એ શોધી ના શકીએ કે એને ક્યાંથી રોગ આવ્યો તો એમ કહેવાય કે એને ત્યાં લોકલી જે રોગ પકડી લીધો છે. હવે અત્યારે લગભગ બધા મોટા શહેરોમાં 50% ઉપર એવા કેસ છે કે જેમાં આપણે ખબર પડતી નથી કે ક્યાંથી એને મળ્યો. નહીં તો હંમેશા એક કનેક્શન મળે કે ભાઈ પડોશમાં એક ભાઈ વિદેશથી આવ્યા હતા એના કોન્ટેક્ટમાં આવી ગયા,
ट्रांसमिशन અમદાવાદ દિલ્હી અને મુંબઈ જેવા મોટા શહેરો ના લોકો એ સતત અને સખત ધ્યાન રાખવું પડશે આનાથી બચાવવું. હા, અને એ કારણે આપણે લોકોને કરવું પડશે. હા, સાચું. એનું કારણ એ છે કે ત્યાંથી જે વ્યક્તિ અહીંયા આવી રહ્યા છે તે તો ટ્રાન્સપોર્ટ એકદમ ચાલુ થઈ ગયું છે, એ કારણથી લોકો અહીંયા આવજાવ કરી જ રહ્યા છે. તો એ તમે બજારમાંથી પસાર થઈ રહ્યા છો કે બસમાં જઈ રહ્યો, તમારી બાજુવાળો ક્યાંથી આવે તમને ખબર જ નથી. સાચું. પણ એને કદાચ જો લક્ષણ વગરનો કોરોના હશે તો તમને બિલકુલ બી ખબર નથી, ખબર નહીં પડે. બરાબર. એટલે નજીક બેસીને વાતો કરવી, એકદમ નજીક આવીને શેરિંગ કરવું, હાથ મિલાવવા, માસ્ક નહીં પહેરવું, આ બધું ધીમે ધીમે એકદમ ડેન્જરસ વસ્તુ થતી જાય છે. જી, સાચી. તો એ આપણે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. આપણે લોકડાઉનના પાંચેક જેટલા તબક્કા પસાર કર્યા અને અત્યારે હવે અનલોક એક સ્ટેજમાં છીએ, છૂટછાટ મળી રહી છે. અત્યારે સંક્રમણનો જે દર છે એ ખૂબ વધી ગયો છે. જો સરકાર લોકડાઉન લગાવે છે તો આર્થિક પ્રવૃત્તિઓ બંધ પડી જાય છે, લોકોને અને સરકારને નુકસાન જાય છે. તો આવા તબક્કામાં શું યોગ્ય રહેશે? એક હેલ્થના જાણકારની રીતે તો મારે એવું કહેવું જોઈએ કે જેટલી મુવમેન્ટ ઓછી થાય એટલો આરોગ્ય ઓછો થયેલા છે. જો કોઈ એક વસ્તુ મને કરવાનું કહી કે તું એ કરું કે લોકોના એજ્યુકેશન ઉપર બહુ ભાર. અને જે જગ્યાએ વસ્તુનું પાલન ન થતું હોય ત્યાં પણ કાર્યવાહી કરવાની થાય. કેમ કે આપણે બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે આપણે ઘણા લોકો એવા છે કે જેને આપણે કહીએ ને કે ભાઈ અમુક વખતે લાતો કેટલું બાતો શરીરમાં દેવું હોય છે. સાચી વાત. એટલે એ કારણે એ લોકોને આપણે કેવું પણ પડે કે ભાઈ આ વસ્તુ બરાબર નથી. અને ખાલી એડમિનિસ્ટ્રેશને નહીં પણ જે કોઈ પણ જાગૃત નાગરિકો છે એ લોકોએ પણ ધર્મ બજાવવો જોઈએ કે જ્યાં જગ્યાએ ભીડ જોઈએ ત્યાં લોકોએ કેવું જોઈએ ભાઈ આવું ન કરો, ખસી જાવ. સાચી વાત છે. પણ આપણા લોકો એ ખબર નહીં, જયારે માથે પડશે ત્યારે શીખશે કે ત્યારે પણ નહીં શીખે, એ દુઃખની વાત છે. અમદાવાદ અને ભુજ આ બંને શહેરની વાત કરી આપણે તો ત્યાંના લોકોએ શું વિશેષ કાળજી રાખવાની અને ભુજના લોકોએ શું વિશેષ કાળજી રાખવી? વિશેષ કાળજીમાં તો બેની સરખી જ કાળજી હોઈ શકે. જી, કેમ કે આપણે હંમેશા એવું સમજીએ કે ત્યાં વધારે છે, આપણે ઓછું છે. પણ એ ત્યાંથી અહીંયા ક્યારે આવી જશે આપણને ખબર નથી. જી, ત્યાંથી કોણ લોકો અહીંયા આવશે અથવા તો અહીંયા જે લોકો છે એ ડિટેક્ટ નથી થતા ને એ લોકો ક્યારે બીજાને ફેલાવી જશે એ ખબર નથી. એટલે કાળજી તો બે જગ્યાએ આપણે સરખી જ રાખવી પડે. એમાં એવું નથી કે અમદાવાદમાં વધારે કાળજી રાખવાની ને ભુજમાં ઓછી કાળજી રાખવાની. ખાસ તો આપણે એ કરવું પડે કે જે પોપ્યુલેશન આપણું એવું છે કે જેને જોખમ વધારે છે એ પોપ્યુલેશનને આપણે વધારે સાચવવું પડે. મોટી ઉંમરના લોકો છે, જે લોકોને કિડનીનો રોગ છે, જે લોકોને બ્લડ પ્રેશર છે, જે લોકોને ડાયાબિટીસ છે, કે જે લોકોને કેન્સરની દવા ચાલી રહી છે, કે જે લોકો સ્ટીરોઇડ પર છે, આ પ્રકારના જે લોકો છે એ લોકોને આપણે ખાસ પ્રોટેક્શન આપવું પડે. નાના બાળકો છે અને ખાસ તો પ્રેગ્નન્ટ લેડી છે, જી, આ બધાની આપણે વધારે સંભાળ કરવી પડે. અને એ લોકો ઓછામાં ઓછા બીજા સાથે ભળે અને એમના ઘરના પણ ઓછામાં ઓછા બીજા સાથે ભળે, આ ખૂબ જરૂરી છે. બરોબર. તમે એમ જો કે પ્રેગ્નન્ટ લેડી છે, ઘરે બિચારા મહેનતથી એકલા રહે છે અને પોતાનું બધું સાચવીને કરે છે, પણ એના ઘરના રહેનારા એના કુટુંબી છે એ આખા ગામમાં ઓળાતા ભટકતા હોય અને ભીડમાં જતી જઈને શોપિંગ કરતા હોય, મિત્રો સાથે ગપ્પા મારતા હોય, તો એના તકનો કોઈ મતલબ નથી. સાચી. કેમ કે એ લોકો લઈને જશે એની પાસે, તો એ વિચારે આપણું તપ કરી રહ્યા છે એનો કોઈ મતલબ નથી. સાચી વાત છે. આજનો અંતિમ પ્રશ્ન આપણે પૂછી લઉં, શું કોરોના અન્ય રોગની જેમ આપણા જીવનનો ભાગ બની જશે કે પછી જેમ ન્યુઝીલેન્ડ અત્યારે કોરોના મુક્ત થઈ ગયો એમ કોઈ એક સમયે ભારત અથવા સમગ્ર વિશ્વ કોરોનાથી મુક્ત થઈ જશે? બહુ સારો સવાલ છે. કેમ કે આપણે બધાને એવી આતુરતા છે કે ક્યારે આ જાય. સાચી વાત છે.
હવે આ જાવામાં તમે જે નામ લીધું ને એ નામમાં વિશેષતા એ છે કે લોકોએ કોરોનાને સ્ટેજ 1 થી આગળ ન વધવા દીધો. એક એક કેસનું ટ્રેકિંગ કર્યું, ટ્રેસિંગ કર્યું, ક્વોરન્ટાઇન કર્યા અને એમ કરી કરીને કેસ ખતમ કર્યા અને નવા કેસ લોકો આવવા નહીં દેતા. સાચી ન્યુઝીલેન્ડમાં આ રીતે કોરોના ખતમ કર્યો છે. આપણે ત્યાં કોરોના રીતે ખતમ નહીં થાય, કેમ કે આપણો દેશ એટલો મોટો છે અને આપણા દેશમાં આટલો રોગ હવે ફેલાઈ ચુક્યો છે. સંક્રમિત થઈ જશે એટલે આ રોગ ઢીલો પડી જશે, એટલે એનું ટ્રાન્સમિશન સ્લો થઈ જશે, બંધ થઈ જશે એવું નહીં થાય પણ સ્લો થઈ જશે. બરોબર. અને એ ઘટના થતા થતા લગભગ સમજો કે હજી 6-1 મહિના વર્ષ જેવું લાગી શકે છે. જી. આના ઉપરાંત આપણે જે આશા છે મૂકી એ છે કે જેમ કેમ સંક્રમણથી, સ્વાભાવિક સંક્રમણથી, નેચરલ સંક્રમણથી, નેચરલ ઇન્ફેક્શનથી આ રોગ રોકાય છે, એ રીતે જો આપણે રસી મળી જાય તો રસી પણ આ રોગને રોકી દે છે. બરોબર. એટલે શું થાય તો કે જો આપણને રસી મળી જાય અને આપણે આપણા લોકોને એ રસી આપી દઈએ તો એ રોગ ફેલાતો સ્ટોપ થઈ જાય. રસી માટે અત્યારે સારા સમાચાર એ છે કે ઘણી બધી ટ્રાયલ્સ થઈ રહી છે અને અત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે સપ્ટેમ્બર સુધીમાં પેલી રસી કદાચ આવી જશે. અચ્છા. અને એનાથી પહેલા પણ એક બીજી રસી આવે એવી શક્યતાઓ હજી સંભળાય છે, પણ નીવડે વખાણ આવે ત્યારે આપણે કહીએ સાચી વાત આવી કે નહીં. તો એ રસી જો આપણને મળી જાય તો પણ આપણું આ જે રોગ છે એનાથી આપણો છુટકારો થઈ જાય. પણ સામે બીજી વસ્તુ એ છે કે આ વાયરસ એ પ્રકારનો છે કે એ પોતાનો રૂપ બદલી શકે છે. જેમ જેમ ફ્લૂ નો વાયરસ દર વર્ષે નવો થઈને આવે છે, જાણીએ છીએ ફ્લૂ નો વાયરસ ક્યારેક આવે ત્યારે બહુ ખરાબ હોય છે, ક્યારેક આવે ત્યારે ઓછો બરાબર હોય છે, એમ કોરોના વાયરસમાં પણ એવું છે કે એમાં પોતાનું રૂપ બદલી શકે છે. બરોબર. તો એ નેચરલ પ્રોસેસમાં પણ પોતાનું રૂપ બદલે છે અને જયારે રૂપ બદલે છે ત્યારે જૂની રસીનો પણ અસર કરતી નથી, એટલે તો ફ્લૂ વાયરસની રસી આપણે દર વર્ષે લેવી પડે. તો એ કારણે આ રોગ અત્યારે કદાચ એનું પહેલું વેવ આવ્યું અને મતલબ એ આગળ ઉપર આપણા જીવન સાથે આ વાયરસ કેવી રીતે મનાશે. સાચી વાત છે. તો જેમ આપણે વાત થઈ 60-70%, તો લોકોએ ડરવાને બદલે તકેદારી રાખી અને હવે જીવન જીવવાનું છે. હા, એ સૌથી અગત્યની ટેગલાઈન છે કે તકેદારી. અને તકેદારીનો મતલબ એ છે કે આપણે જાતે જે કોઈ પણ યોગ્ય રીતે જીવન જીવવાનું છે એ શીખવાનું છે. હાથ નથી મિલાવવાના, નજીક નથી જવાનું, માસ્ક નથી પહેરવાનું અને ભીડથી તો એકદમ છટા જવાનું છે. બંધિયાર જગ્યાઓમાં નથી જવાનું, મોલ હોય, સિનેમા હોલ હોય, બંધિયાર દુકાનો હોય, સલૂન હોય, બ્યુટી પાર્લર હોય, જેટલું પણ બંધિયાર જગ્યા છે એમાંથી છટા જવાનું. બરોબર છે. અને જો એવું શક્ય ન બનતું હોય તો એ જગ્યાઓ જેટલી ઉઘાડી થઈ શકે, એર સર્ક્યુલેશન વધે એવી થઈ શકે એવી રીતે આપણે ત્યાં જઈએ અને તો જ આપણે પોતાને સાચવીશું. સર, આપણે કોરોના વિશે બહુ જ સરસ જાણકારી આપી. એવા ઘણા બધા પ્રશ્નો જે અમારા ખુદના મનમાં હતા, જે અત્યાર સુધી અજાણ હતા અથવા કઈ રીતે આનો હલ થશે, પણ આપની સાથે મુલાકાત કરીને લોકોને પણ બહુ સરસ જાણકારી મળશે. આપનો ખૂબ ખૂબ આભાર. વિરલ મારો આભાર માને છે, પણ કદાચ એ મારી સાથે ઔપચારિક રહ્યો છે. વિરલ એ મારો ચડ્ડી મિત્ર છે, એટલે મને બહુ અરુ લાગે છે એની સાથે આ રીતે વાત કરીને કે મને આપનો આભાર કે ખૂબ ખૂબ આભાર કે ખરેખર મારા વચ્ચેનો જે સંબંધ છે એ વર્ષોનો છે અને વિરલ મારો કુટુંબી છે, એક અંગત વ્યક્તિ છે એવું મારે કહેવું જોઈએ. અને ખરેખર આટલું સારું કામ તમારું થઈ રહ્યું છે એ જોઈને મને ખૂબ ખુશી થઈ છે. ફરી ક્યારેક પણ કોઈ પણ એવી વાત હશે તો હું જરૂરથી વાત કરીશ. થેન્ક યુ સર. તો મિત્રો, આપણે જોયું કે કોરોનાના કેટલા પ્રશ્નો તમારા અત્યારે તમારા મનમાં પણ હલ પામ્યા હશે. સૌથી મોટી વાત એ છે કે તકેદારી રાખો, સતર્ક રહે અને આ રોગથી બચીને રહે. ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.